જય શ્રી કૃષ્ણ. પુષ્ટિપંથ ચેનલમાં આપ સૌ ભગવદીય વૈષ્ણવોનું હાર્દિક સ્વાગત છે. સર્વે વૈષ્ણવોને મારા પણ જય શ્રી કૃષ્ણ. જુઓ, આપ સૌ વૈષ્ણવો રોજિંદા ક્રમમાં પોતાના નિત્યક્રમમાં ખૂબ જ પ્રેમ અને ભાવથી આપણા વહાલા લાલનની સેવા કરતા હશો. હાજી, બિલકુલ. એટલે મંગળા દર્શનથી લઈને શયન સુધી આપણે લાલનને સુંદર વસ્ત્ર અને શણગાર ધરીએ છીએ. જારીજીમાં ઠંડુ જલ ભરીએ છીએ. સાચી વાત છે. ઋતુ પ્રમાણે આપણે બધી જ સેવા સિદ્ધ કરીએ છીએ. પણ મેં એક વાત વિચારી છે અને હું વિચારતી હતી કે શું આપણે ક્યારેય એ નોંધ્યું છે કે પ્રભુ પોતાની બેસવાની મુદ્રાથી રોજ આપણી પાસે એક બહુ મોટી વસ્તુની માંગણી કરી રહ્યા છે? અચ્છા, એટલે તમે પ્રભુના શ્રી અંગની મુદ્રાની વાત કરી રહ્યા છો? હાજી, એક એવો છુપો સંદેશ જે કદાચ આપણે રોજ નજરઅંદાજ કરીએ છીએ. આપણે રોજ પ્રભુના શ્રીઅંગના દર્શન તો કરીએ છીએ, પણ લાલનનું આ અદ્ભુત સ્વરૂપ જેમાં એક હસ્તકમળ ઊંચો છે, બરાબર, બીજો હસ્તકમળ જમીન પર ટેકવેલો છે અને ચરણકમળ વળેલા છે, તો તે ખરેખર આપણી સાથે એક અત્યંત દિવ્ય સંવાદ કરી રહ્યો છે એવું મને લાગે છે. એકદમ સત્ય વાત કહી તમે. આપણે જ્યારે નિત્ય દર્શન કરીએ છીએ ત્યારે આપણને આ એક અત્યંત મનોહર અને રમણીય બાળ સ્વરૂપ દેખાય છે જે આપણું મન મોહી લે છે. હા, બસ એવું જ થાય. પરંતુ શ્રી મહાપ્રભુજી આપણને જે માર્ગ બતાવ્યો છે ને, તેમાં આ સ્વરૂપ પાછળનો અત્યંત ગૂઢ અને અદ્ભુત પુષ્ટિમાર્ગીય ભાવ છુપાયેલો છે. આ માત્ર કોઈ ધાતુનો આકાર નથી. એ તો સાક્ષાત પરબ્રહ્મ છે. બિલકુલ, આ સાક્ષાત પરબ્રહ્મ છે જે પોતાની પ્રત્યેક મુદ્રા દ્વારા જીવને એક ચોક્કસ માર્ગ પર ચાલવાનો આગ્રહ કરી રહ્યા છે. અને આજની આપણી આ ઊંડાણપૂર્વકની ચર્ચાનો મતલબ આ સત્સંગનો મુખ્ય હેતુ આ જ અલૌકિક ભાવને સમજવાનો છે. બરાબર છે. આપણે આજે એ સમજવાનો પ્રયાસ કરીશું કે આપણા લાલન આ મુદ્રા દ્વારા આપણને કયો આધ્યાત્મિક સંદેશ આપી રહ્યા છે. જુઓ, મુદ્રાઓ પર આપણે વિગતવાર ચર્ચા કરીએ તે પહેલાં મારા મનમાં એક બહુ જ મોટો અને કદાચ થોડો વિવાદાસ્પદ પ્રશ્ન છે. હા, ચોક્કસ પૂછો. અને મને લાગે છે કે ઘણા વૈષ્ણવોના મનમાં પણ આ પ્રશ્ન ક્યારેક તો ઉઠતો જ હશે. આપણે જાણીએ છીએ કે પ્રભુ તો અખિલ બ્રહ્માંડના નાયક છે. હાજી. આખી સૃષ્ટિના સર્જનહાર છે. તેમની એક ભ્રકુટીના ઈશારે પ્રલય આવી શકે છે. તો પછી એવા અનંત શક્તિશાળી પરમાત્માને આપણે એક સામાન્ય બાળકની જેમ નંદાલયના આંગણામાં ભાખુડિયા ભરતા લાલન તરીકે કેમ માનીએ છીએ? આ બહુ જ સરસ પ્રશ્ન છે. એટલે મને એમ થાય કે શું આવું કરીને આપણે પ્રભુની શક્તિઓને, તેમના ઐશ્વર્યને સીમિત નથી કરી રહ્યા? ના ના, આ પ્રશ્ન ખરેખર ખૂબ જ પાયાનો છે. અને જો આ ન સમજાય ને તો પુષ્ટિમાર્ગનો હાર્દ ક્યારેય ન સમજાય. વાત સીમિત કરવાની નથી, વાત છે સંબંધના સ્વરૂપની. અચ્છા, સંબંધનું સ્વરૂપ એટલે કેવી રીતે? જો, શ્રીમદ વલ્લભાચાર્યજીએ આપણને સમજાવ્યું કે આધ્યાત્મિક જગતમાં બે માર્ગ છે, એક ઐશ્વર્યનો અને બીજો માધુર્યનો. ઐશ્વર્ય એટલે પ્રભુની અનંત શક્તિ, તેમનો પ્રભાવ. બરાબર. એ સમ્રાટની સામે ઊભા હો ત્યારે તમારા મનમાં કયો ભાવ આવે? સ્વાભાવિક છે. થોડો આદર આવે, થોડો ડર પણ લાગે અને કદાચ કંઈક માંગવાની ઈચ્છા પણ થાય. હા, બિલકુલ. આપણને એમ થાય કે આ રાજા ખુશ થશે તો મારું કોઈ મોટું કામ થઈ જશે. બરાબર. બસ આ જ મનોવિજ્ઞાન ભગવાનના સંદર્ભમાં પણ કામ કરે છે. જ્યારે જીવ ભગવાનને તેમના ઐશ્વર્ય સ્વરૂપમાં જુએ છે ત્યારે મનમાં ભય જન્મે છે. એટલે આપણે ડરીને ભક્તિ કરીએ. હા, જીવ અને શિવ વચ્ચે એક મોટી ખાઈ ઊભી થઈ જાય છે. ત્યાં નિષ્કામ પ્રેમ નથી હોતો, ત્યાં સોદો હોય છે. પરંતુ શ્રી મહાપ્રભુજીએ આપણને સમજાવ્યું કે પ્રભુને પામવાનો સૌથી મધુર રસ્તો ભય નથી, પણ શુદ્ધ પ્રેમ છે. વાહ, સાચી વાત છે. અને એવો નિષ્કામ પ્રેમ માત્ર વાત્સલ્ય ભાવમાંથી જ પ્રગટી શકે છે. જ્યાં ડર છે ત્યાં પ્રેમ ક્યારે પૂર્ણ રૂપે ખીલી શકતો નથી. એટલે જ્યાં ઐશ્વર્ય હશે ત્યાં જીવ હંમેશા કંઈક માંગે છે. એકદમ સાચું. પણ જ્યાં માધુર્ય અને વાત્સલ્ય છે ત્યાં જીવ પ્રભુને પોતાનું સર્વસ્વ આપે છે. આ વાત બહુ જ ઊંડી છે. એટલે કે જો આપણે ભગવાનને ચમત્કારિક શક્તિઓવાળા માનીએ તો આપણે હંમેશા તેમની પાસે કંઈક અપેક્ષા જ રાખવાના. પણ જ્યારે આપણે તેમને લાલન સ્વરૂપે માનીએ ત્યારે સેવક પોતાને યશોદાજી કે નંદબાબા સમજીને સેવા કરે છે. બરાબર.
એ જ આપણો પુષ્ટિમાર્ગીય ભાવ છે. મને આના પરથી એક લૌકિક ઉદાહરણ યાદ આવે છે. જો આપણે એક સામાન્ય માતાની દ્રષ્ટિથી પણ જોઈએ તો એક માતા પોતાના બાળકમાં કોઈ શક્તિઓ નથી જોતી. જો બાળક મોટું થઈને કોઈ મહાન વ્યક્તિ બની જાય, માની લો કે દેશનો વડાપ્રધાન બની જાય, તો પણ જ્યારે તે ઘરે આવે ને ત્યારે માતાનું ધ્યાન એના પદ પર નથી હોતું. હાજી, માતા તો માતા જ રહેવાની. બિલકુલ. માતા તો એમ જ પૂછે કે બેટા તે જમી લીધું? તને કોઈ શ્રમ તો નથી પડ્યો ને? ખૂબ જ સુંદર અને સચોટ ઉદાહરણ આપ્યું તમે. બસ આ જ ભાવ આપણે આપણા લાલન સાથે રાખવાનો છે. આપણે પુષ્ટિમાર્ગમાં પ્રભુનું બધું જ ઐશ્વર્ય ભૂલી જઈએ છીએ. એટલે જ આપણે બધી સામગ્રી અને સેવા એટલી કાળજીથી કરીએ છીએ. હા, આપણે ઝારીજીમાં ઠંડુ જલ ભરીને રાખીએ છીએ, સુંદર ઋતુ અનુસારના વસ્ત્રો ધરીએ છીએ, સુકોમળ સામગ્રી સિદ્ધ કરીને આરોગાવીએ છીએ, કારણ કે આપણને એમ થાય કે મારા લાલનને શ્રમ ન પડે. હા જી, તરસ ન લાગે કે ગરમી ન લાગે. બરાબર. આ નિર્દોષતા અને ચંચળતા જ વાત્સલ્ય ભાવનો પાયો છે. અહીં ભગવાન કોઈ ચમત્કાર કરવા માટે નહીં, પરંતુ પોતાના ભક્તોના પ્રેમને આધીન થઈને નંદાલયના આંગણામાં રમી રહ્યા છે. વાહ, ઐશ્વર્યનું સંપૂર્ણ વિસ્મરણ. હા, ઐશ્વર્યનું વિસ્મરણ અને શુદ્ધ માધુર્યનો સ્વીકાર આ જ પુષ્ટિમાર્ગની ખરી વિશેષતા છે. ચાલો, તો આ વાત્સલ્ય ભાવનો પાયો તો હવે મનમાં એકદમ સ્પષ્ટ થઈ ગયો. જો આ ભાવ આપણા હૃદયમાં દૃઢ થાય તો જ આપણે લાલનના સ્વરૂપની મુદ્રાઓનો સાચો અર્થ સમજી શકીએ. એકદમ સાચી વાત. તો હવે આપણે પ્રભુના શ્રીઅંગના દર્શન તરફ આગળ વધીએ. આપણે જોઈએ છીએ કે લાલનનો એક હસ્તકમળ ઊંચો હોય છે અને તેમાં નવનીત એટલે કે માખણનો ગોળો અથવા લાડુ બિરાજે છે. લૌકિક દૃષ્ટિએ જોઈએ તો એવું લાગે કે એક નાનું બાળક રમતા રમતા માખણ માંગી રહ્યું છે. તો આ ઊંચા હસ્તકમળ પાછળનો સાચો ભાવ શું છે? જુઓ, લૌકિક દ્રષ્ટિથી તે માખણ માંગતો હાથ લાગે છે, પણ શ્રી મહાપ્રભુજીના દૃષ્ટિકોણથી આ માત્ર માખણ માટે લંબાયેલો હાથ નથી. તો પુષ્ટિમાર્ગીય ભાવ અનુસાર આ ઊંચો હસ્તકમળ એક ખૂબ જ મોટો દિવ્ય સંદેશ આપે છે. આ હસ્તકમળ જીવને પ્રેમ ભક્તિ તરફ આવવાનું આમંત્રણ આપે છે. આમંત્રણ આપે છે? હા, પ્રભુ જાણે પોતાનો હાથ લંબાવીને જીવ પાસે પ્રેમરૂપ નવનીતની યાચના કરી રહ્યા છે. એટલે કે પ્રેમ માંગી રહ્યા છે. માફ કરજો, પણ આ વાત મને થોડી અજીબ લાગે છે. કેમ, શું થયું? એટલે મને લાગે છે કે અહીં સ્પષ્ટતા ખૂબ જરૂરી છે. અખિલ બ્રહ્માંડનો નાયક, જેના એક ઇશારે આખું બ્રહ્માંડ ચાલે છે, એ આપણી પાસે પ્રેમની ભીખ કેમ માંગે? બહુ વ્યાજબી સવાલ છે. એમને શની કમી છે? આપણા જેવા પામર જીવના પ્રેમથી પરમાત્માને શું ફેર પડવાનો છે? આજ તો પુષ્ટિમાર્ગનો સૌથી મોટો અને મધુર વિરોધાભાસ છે. તમે બિલકુલ સાચું પૂછ્યું. પરમાત્માને કોઈ જ વસ્તુની કમી નથી. તેઓ આત્મારામ છે. હા, તો પછી યાચના શા માટે? જરા વિચારો કે સાચા પ્રેમનો નિયમ શું છે? એક રાજા પોતાની શક્તિથી દુનિયાની કોઈ પણ વસ્તુ છીનવી શકે છે. આદેશ આપીને કોઈ પાસે પણ નતમસ્તક કરાવી શકે છે. પણ શું કોઈ રાજા શસ્ત્રના જોરે સાચો પ્રેમ ઊભો કરી શકે ખરો? ના, બિલકુલ નહીં. પ્રેમ ક્યારેય જબરદસ્તીથી નથી મળતો. બરાબર. પ્રેમ તો અંદરથી જ પ્રગટવો જોઈએ ને? સાચી વાત છે. ભગવાન જાણે છે કે જો હું મારું વિરાટ સ્વરૂપ લઈને, મારું ઐશ્વર્ય લઈને જીવ પાસે જઈશ તો જીવ ડરના માર્યા શરણે તો આવી જ જશે, પણ એ શરણાગતિમાં સાચો પ્રેમ નહીં હોય. ઓહો, હવે હું સમજી. એટલે જ અખિલ બ્રહ્માંડનો નાયક એક નિર્દોષ બાળકની જેમ પોતાનો હસ્તકમળ ઊંચો કરીને જીવ પાસે પ્રેમ માંગે છે. કારણ કે બાળકને જોઈને કોઈને ડર નથી લાગતો, માત્ર વહાલ જ આવે છે. વાહ, આ કેટલી સુંદર સમજૂતી છે. અને જે નવનીત તેમના હસ્તકમળમાં બિરાજે છે ને, તે આપણા શુદ્ધ કોમળ પ્રેમનું પ્રતીક છે. માખણ ક્યારે બને? જ્યારે દહીંને ખૂબ વલોવવામાં આવે ત્યારે તેનું સૌથી શ્રેષ્ઠ તત્વ ઉપર આવે છે. હા, નવનીત. તેવી જ રીતે આપણા હૃદયને સંસારના તાપમાં વલોવ્યા પછી જે શુદ્ધ પ્રેમરૂપી તત્વ નીકળે છે, પ્રભુ તેની માંગણી કરે છે. આ ઊંચો હાથ જીવને પ્રેરણા આપે છે કે તેણે પોતાનું સર્વસ્વ પ્રભુને અર્પણ કરી દેવું જોઈએ. ખરેખર રોમાંચિત કરી દે તેવો ભાવ છે આ. આ સાંભળીને મારું હૃદય તો ભાવવિભોર થઈ ગયું છે. હાજી. આપણે હંમેશા એમ વિચારીએ છીએ કે આપણે ભગવાન પાસે માંગવા જવાનું છે, પણ અહીં તો સ્વયં ભગવાન આપણી પાસે માંગવા ઊગા છે. આ કેટલી મોટી કૃપા કહેવાય. બિલકુલ.
પણ એક રીતે જોઈએ તો આ જીવ માટે બહુ અઘરી પરીક્ષા પણ છે ને. અઘરી પરીક્ષા એટલે તમે કયા અર્થમાં કહો છો? એટલે પોતાનું સર્વસ્વ સમર્પણ કરી દેવું, પોતાનો બધો જ કાબૂ છોડી દેવો, એ કોઈ નાની સૂની વાત તો નથી. સંસારમાં આપણે હંમેશા આપણા ભવિષ્યની અને આપણી સુરક્ષાની ચિંતા કરતા હોઈએ છીએ. વાત તો સાચી છે તમારી. જો આપણે બધું જ પ્રભુના એ ઊંચા હસ્તકમળમાં અર્પણ કરી દઈએ તો પછી આપણું શું? આપણે તો એકદમ અસહાય અને અરક્ષિત થઈ જઈએ ને. વાહ! અને તમારો આ જ પ્રશ્ન આપણને પ્રભુની બીજી મુદ્રાના ભાવ તરફ લઈ જાય છે. અચ્છા. જુઓ, આખું સ્વરૂપ કેવી રીતે એકબીજા સાથે જોડાયેલું છે. જ્યારે જીવ પોતાનું સર્વસ્વ પ્રભુના ઊંચા હસ્તકમળમાં પધરાવી દે છે ત્યારે તેના મનમાં એ જ ડર હોય છે કે હવે મારું રક્ષણ કોણ કરશે? હા, સંતુલન કોણ જાળવશે? બરાબર. અને ત્યારે પ્રભુ પોતાનો બીજો હસ્તકમળ જે જમીન પર ટેકવેલો છે તેના દ્વારા જીવના આ ડરનો સચોટ જવાબ આપે છે. હા, આપણે દર્શન કરીએ છીએ કે તેમનો બીજો હસ્તકમળ નીચે જમીન પર ટેકવેલો હોય છે. લૌકિક રીતે જોઈએ તો જ્યારે કોઈ નાનું બાળક ભાંખોડિયા ભરતા શીખે છે ત્યારે પોતાનું સંતુલન જાળવવા માટે તે જમીન પર હાથ રાખે છે. સાવ સાચું. તો શું આ નીચે ટેકવેલો હસ્તકમળ આપણા એ અસુરક્ષાના ડરનો જવાબ છે? બિલકુલ. આ મુદ્રાનો અલૌકિક ભાવ અત્યંત સ્પષ્ટ છે. આશ્રય આપણે પુષ્ટિમાર્ગમાં ગાઈએ છીએ ને, દૃઢ ઇન ચરણન કેરો ભરોસો. હાજી. આ નીચે ટેકવેલો હસ્તકમળ દર્શાવે છે કે જ્યારે જીવ પોતાનું સર્વસ્વ પ્રભુને સમર્પિત કરી દે છે ત્યારે પ્રભુ તેને પોતાના શરણમાં લઈ લે છે. એટલે પ્રભુ ટેકો આપે છે. હા, પ્રભુ જાણે આ હસ્તકમળ જમીન પર ટેકવીને જીવને ખાતરી આપી રહ્યા છે કે હે જીવ, તું તારું બધું જ મને આપી દે અને તારા આખા જીવનનો ભાર, તારા જીવનનું સંતુલન હવે હું મારા આ હાથ પર ઉપાડી લઈશ. વાહ! તારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. આના પરથી મને એક બહુ જ રસપ્રદ વિચાર આવે છે. જો આપણે આજના સમયની વાત કરીએ તો એક સામાન્ય માણસનું જીવન કેટલું તણાવપૂર્ણ હોય છે, નહીં? ઓહો, ખૂબ જ તણાવપૂર્ણ. નોકરીની ચિંતા હોય, પરિવારની ચિંતા હોય, સ્વાસ્થ્યની ફિકર હોય. આપણે બધા જ જાણે એક અદૃશ્ય દોરડા પર ચાલી રહ્યા છીએ અને સતત સંતુલન જાળવવાનો પ્રયાસ કરી રહ્યા છીએ. બરાબર વાત છે. એક નાના બાળકને ચાલતા શીખવું હોય તો એ વારંવાર પડે છે, પણ એના પિતા એની આંગળી પકડી લે તો એ પડતો નથી. તેવી જ રીતે આપણે જ્યારે આપણું સંતુલન ગુમાવીએ છીએ ત્યારે પ્રભુનો આ ટેકવેલો હસ્તકમળ આપણું સંતુલન જાળવે છે. એકદમ સચોટ સમીક્ષા કરી તમે. સંસારના તાપથી બચવા માટે, આ કળિયુગની ભાગદોડમાં આપણું સંતુલન જાળવી રાખવા માટે માત્ર પ્રભુના ચરણોનો જ આશ્રય છે. બસ એ સમર્પણ કરવાનું છે. જીવ જ્યારે પોતાનો અહંકાર છોડીને પ્રભુને શરણે જાય છે ત્યારે જીવનનું સુકાન પ્રભુના હાથમાં આવી જાય છે. આ જ તો પુષ્ટિમાર્ગની નિર્ભયતા છે. સાચી વાત છે. આપણે સંતુલન ગુમાવવાનો ડર રાખવાનો જ નથી, કારણ કે જગત નિયંતા સ્વયં આપણું સંતુલન જાળવવા નીચે હાથ ટેકવીને બેઠા છે. ખરેખર આ બે હસ્તકમળનો સમન્વય અદ્ભુત છે. એક હાથ માંગે છે અને બીજો હાથ સાચવે છે. આ દર્શન કર્યા પછી તો આપણા રોજિંદા ક્રમમાં લાલનની સેવા કરવાનો આનંદ જ કંઈક ઓર થઈ જશે. બિલકુલ. જ્યારે પણ આપણે લાલનને નિરખીશું ત્યારે આપણને સમજાશે કે આ માત્ર રમતું બાળક નથી, આ તો મારું સમગ્ર જીવન સાચવીને બેઠેલો મારો નાથ છે. હાજી, વાત્સલ્ય ભાવથી. તો ચાલો હવે આપણે લાલનના શ્રીઅંગની સૌથી આકર્ષક, સૌથી વિશિષ્ટ અને મને લાગે છે કે સૌથી ગતિશીલ મુદ્રા તરફ આગળ વધીએ, પ્રભુના ચરણકમળ. હા, ચરણકમળની મુદ્રા. જ્યારે આપણે દર્શન કરીએ છીએ ત્યારે સ્પષ્ટ દેખાય છે કે લાલનનો એક પગ ઘૂંટણથી વળેલો જમીન પર છે અને બીજા પગનો પંજો પાછળ જમીન પર ટેકવેલો છે. આ કોઈ સ્થિર બેસેલી મુદ્રા નથી લાગતી. સાવ સાચી વાત. આમાં એક પ્રકારની ગતિ છે, જાણે પ્રભુ અત્યારે જ આપણી તરફ આગળ વધશે. હા, અને સંસ્કૃતમાં આ વિશેષ મુદ્રાને રીંગણ અથવા રીગંતા મુદ્રા કહેવામાં આવે છે. રીંગણ એટલે ભાખોડિયા ભરીને ચાલવું. અચ્છા, રીંગતા મુદ્રા. જો તમે વ્રજની બાળ લીલાનું સ્મરણ કરો તો લાલન નંદભવનમાં આ જ રીતે ઘૂંટણીએ ચાલીને યશોદાજી પાસે પહોંચતા. પણ પુષ્ટિ માર્ગીય ભાવમાં તમે જે પાછળ રહેલા પંજાની વાત કરીને, હા, જે પાછળ ટેકવેલો છે, તે એક અત્યંત અદ્ભુત અને ઊંડો મનોવૈજ્ઞાનિક ભાવ રજૂ કરે છે. તો આ રીંગતા મુદ્રા અને પાછળ ટેકવેલા પંજાનો અલૌકિક ભાવ ખરેખર શું છે?
મને થોડો અંદાજ તો આવી રહ્યો છે, પણ હું ઈચ્છું છું કે તમે વૈષ્ણવોને આની પાછળનું રહસ્ય વિસ્તારથી સમજાવો. ચોક્કસ. આપણા પુષ્ટિમાર્ગીય આચાર્યો અને ભગવદીય વૈષ્ણવો સમજાવે છે કે આ પાછળ રહેલો પંજો પ્રભુની જીવ પ્રત્યેની અત્યંત આતુરતા દર્શાવે છે. આતુરતા? પ્રભુને આતુરતા? હાજી, ઉત્કંઠાનો ભાવ. જ્યારે કોઈ બાળકને પોતાની માતા પાસે જવાની ઉતાવળ હોય ત્યારે એ પાછળના પગના પંજાથી જોર લગાવીને પોતાની જાતને આગળ ધકેલે છે. હા, જેથી તે ઝડપથી પહોંચી શકે. બરાબર. આ મુદ્રા દર્શાવે છે કે પ્રભુ પોતાના ભક્તને મળવા માટે, જીવનો ઉદ્ધાર કરવા માટે, જીવના હૃદય સુધી પહોંચવા માટે કેટલા ઉતાવળા છે. ઓહોહો, આ તો ખરેખર એક આહા મોમેન્ટ છે. આ વિચાર જ કેટલો હચમચાવી મૂકે તેવો છે. હા, બહુ જ દિવ્ય ભાવ છે. આપણે દુનિયાભરના અન્ય આધ્યાત્મિક માર્ગો પર નજર કરીએ તો શું થાય છે ત્યાં? યોગીઓ હિમાલયમાં જઈને દાયકાઓ સુધી તપ કરે છે. બિલકુલ, કઠોર સાધના કરે છે. લોકો કઠોર ઉપવાસ કરે છે, શરીરને કષ્ટ આપે છે, વર્ષો સુધી આંખો બંધ કરીને ધ્યાનમાં બેસે છે, માત્ર ભગવાનની એક ઝલક પામવા માટે. સામાન્ય રીતે આપણે હંમેશા એમ સાંભળીએ છીએ કે જીવ ભગવાનને મળવા તડપે છે. હા, જીવ સાધના કરે છે અને ભગવાનની પાછળ દોડે છે. પરંતુ પુષ્ટિ માર્ગની આ જ તો સૌથી મોટી, સૌથી દિવ્ય વિશેષતા છે. અહીં ચિત્ર સાવ ઉલટું છે. બિલકુલ સાચું. આ જ પુષ્ટિ છે. પુષ્ટિ એટલે જ પ્રભુની નિષ્કામ કૃપા. હા, અહીં સ્વયં પ્રભુ, સાક્ષાત પરમાત્મા, પોતાના બિચારા જીવ પાસે પહોંચવા માટે અત્યંત આતુરતાથી ભાંખોડિયા ભરી રહ્યા છે. પ્રભુ જાણે કહી રહ્યા છે કે હે જીવ, તું મારા સુધી નહીં પહોંચી શકે, તું થાકી જઈશ, પણ ચિંતા ન કર, હું તારી પાસે આવી રહ્યો છું. આટલી મોટી કૃપાની તો આપણે કલ્પના પણ ન કરી શકીએ. અદ્ભુત. તમે જે આ વિરોધાભાસ સમજાવ્યો તે બહુ જ સચોટ છે. અન્ય માર્ગોમાં જીવને ભગવાન સુધી પહોંચવા માટે સાધનાના પહાડો ચડવા પડે છે. હાજી. પણ પુષ્ટિમાર્ગમાં પ્રભુ જાણે છે કે કળીકાળમાં જીવ અસમર્થ છે. તેનામાં ન તો એવું તપ કરવાની શક્તિ છે, ન તો એવું જ્ઞાન છે. સાચી વાત છે. આપણી પાસે એવી શક્તિ નથી. એટલે કૃપાસિંધુ પ્રભુ રાહ નથી જોતા કે જીવ સાધના કરીને મારા સુધી પહોંચે. લાલન સ્વરૂપે તેઓ જાતે જ ઉતાવળા પગલે રિગંતા મુદ્રામાં ભક્તના હૃદય તરફ દોડી આવે છે. તેમની આ ઉત્કંઠા દર્શાવે છે કે ભક્તને ભગવાનની જેટલી જરૂર છે તેનાથી અનેક ગણી વધારે જરૂર ભગવાનને પોતાના ભક્તના પ્રેમની છે. આ તો જાણે પ્રભુનો આપણા પરનો એક એવો ઉપકાર છે જેને આપણે ક્યારેય જન્મ-જન્માંતર સુધી ભૂલી ન શકીએ. હા. આપણે આપણા નિત્યક્રમમાં અભિમાન કરતા હોઈએ છીએ કે મેં પ્રભુને શણગાર ધર્યા. હા, મેં સામગ્રી સિદ્ધ કરીને આરોગાવી. હા, મેં સેવા કરી. પણ ખરેખર તો એ પ્રભુની કૃપા છે કે તેઓ રિગંતા મુદ્રામાં દોડીને આપણી સેવા સ્વીકારવા પધારે છે. બિલકુલ સાચી વાત છે. અને આ જ કારણસર શ્રી મહાપ્રભુજીએ આપણને અદ્ભુત માર્ગ આપ્યો છે. જો આપણે આજની આ સમગ્ર ચર્ચાનું તારણ કાઢીએ ને, હાજી, તો સ્પષ્ટપણે કહી શકાય કે લાલનનું આ સ્વરૂપ એ કોઈ સામાન્ય દર્શન નથી. તે વાત્સલ્ય ભાવનું સાક્ષાત અને જીવંત દર્શન છે. આ એક એવું સ્વરૂપ છે જેમાં અખિલ બ્રહ્માંડના નાયકનું ઐશ્વર્ય સંપૂર્ણપણે છુપાયેલું છે અને માત્ર ને માત્ર નિર્મળ શુદ્ધ માધુર્ય છલકાય છે. બરાબર. ઊંચો હસ્તકમળ જીવ પાસે પ્રેમ માગે છે. નીચે ટેકવેલો હસ્તકમળ જીવના સમગ્ર જીવનનો ભાર ઉપાડીને તેને આશ્રય આપે છે. અને રીંગતા મુદ્રાવાળા ચરણકમળ જીવ પર કૃપા કરવા માટે તેની તરફ દોડી આવવાની અનંત આતુરતા દર્શાવે છે. હાજી, એકદમ સાચું. આપ સૌ વૈષ્ણવોને મારી બે હાથ જોડીને અત્યંત નમ્ર વિનંતી છે કે હવે પછી જ્યારે પણ આપ આપના નિત્યક્રમમાં લાલનના દર્શન કરો, તેમની સેવા સિદ્ધ કરો, જારીજીમાં જલ ભરતા હો કે કોઈ વિશેષ સામગ્રી ધરાવતા હો, ત્યારે લાલનના શ્રીઅંગની આ મુદ્રાઓને માત્ર શારીરિક નયનોથી નહીં પણ તમારા હૃદયના ચક્ષુઓથી જોજો. બહુ જ સરસ વાત કહી. આ વાત્સલ્ય, આ પ્રેમની માંગણી, આશ્રયની અફર ખાતરી અને પ્રભુની તમારા તરફ દોડી આવવાની આતુરતાના ભાવનું હૃદયપૂર્વક સ્મરણ ચોક્કસ કરજો. મને સંપૂર્ણ ખાતરી છે કે આમ કરવાથી તમારી નિત્ય સેવામાં એક નવો જ આનંદ પ્રગટ થશે. એક અલૌકિક રસ અને દિવ્ય ભાવ જરૂર પ્રગટ થશે. હાજી. અને હા, આજના આ સત્સંગને પૂર્ણ કરતા પહેલા હું આપ સૌ વૈષ્ણવોને એક બહુ જ ઊંડા અને કદાચ આપણને અંદરથી ઢંઢોળી નાખે તેવા વિચાર સાથે છોડવા માંગુ છું. કયો વિચાર? આપણે આજે સમજ્યા કે આપણા વહાલા લાલન અખિલ બ્રહ્માંડના નાયક હોવા છતાં
આપણા તરફ આવવા માટે રીગંતા મુદ્રામાં આટલા બધા આતુર છે? હા, ઉતાવળા છે. પણ ખરા હૃદયથી વિચારજો, શું આપણે આપણા રોજિંદા જીવનમાં આપણા અનંત સાંસારિક કાર્યો અને ચિંતાઓની વચ્ચે પ્રભુ તરફ સમર્પણ કરવા માટે એટલી જ આતુરતા દાખવીએ છીએ ખરા? ઓહો, આ બહુ જ મોટો પ્રશ્ન છે. પ્રભુ તો દોડીને આવી રહ્યા છે, પણ શું આપણે તેમને આવકારવા માટે આપણા હૃદયના દ્વાર આતુરતાથી ખોલ્યા છે? આ પ્રશ્ન પર આપણે સૌએ એકાંતમાં બેસીને જરૂર વિચારવા જેવો છે. ચોક્કસ, બહુ જ ઉત્તમ વિચાર. આ પુષ્ટિપંથ વિદ્ર દ્વારા મારો આ એક નાનકડો નમ્ર પ્રયાસ હતો કે હું આપ સૌ વૈષ્ણવો સાથે આ જ્ઞાન શેર કરું. જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો મને ક્ષમા કરશો અને કોમેન્ટ્સમાં જણાવશો, જેથી આપણે સુધારો કરી શકીએ. આ વિડિયો કૃપા કરીને વોટ્સએપ પર શેર કરો, જેથી અન્ય વૈષ્ણવો પણ આ જ્ઞાન મેળવી શકે, અને કૃપા કરીને નીચે કોમેન્ટ કરો અને સૂચવો કે અમારે અમારા આગામી વિડિયોમાં કયો વિષય કવર કરવો જોઈએ. હાજી, આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.